વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે બનાવીશું ભાવનગરી ગાંઠિયા. તેની ખાસિયત આમ તો મોઢામાં મૂકીએ તો એકદમ મરીનો સ્ટ્રોંગ ટેસ્ટ આવે છે અને તે એકદમ સોફ્ટ હોય છે. તે જ આપણે ભાવનગરી ગાંઠિયા કહેવાય છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે બેસન લીધેલો છે. બેસન આપણે જરૂર પડશે એ રીતે યુઝ કરવાનો છે. અત્યારે મેં 2 કપ બેસન લીધેલો છે. 1/4 ટીસ્પૂન મરી, 1/4 ટીસ્પૂન પાપડીયો ખારો, ચપટી ચંચળ, 1/4 ટીસ્પૂન હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 કપ તેલ અને અડધો કપ પાણી અને તળવા માટે તેલ. કણક તૈયાર કરવાની છે. તો તેના માટે આપણે પાપડીયા ખારાને પહેલાં ફૂલાવી લેવાનો છે. તો તેના માટે એક કઢાઈ લીધેલી છે. તેમાં આપણે પાપડીયો ખારો નાખીશું. આ રીતે તેને થોડી વાર શેકી લઈએ. આ એક ટ્રીક છે. આમ જનરલી સોડા કે ખારો પાપડીયો એમને એડ કરી દેતા હોઈએ છીએ. એને ફૂલાવી લેવાનો એટલે કે તેને પેન અથવા તો તવીમાં આપણે શેકી લેવાનો છે. આમ કરવાથી તેનું રિઝલ્ટ ખૂબ જ સરસ મળે છે. આમાં સ્પેશિયલી આ જ લેવાય અને ખાવાના સોડા કરતાં આનું રિઝલ્ટ ખૂબ જ સરસ મળે છે. હવે આ શેકાઈ ગયો છે. ગેસ બંધ કરી દઈએ. હવે કણક બનાવીશું. તો તેના માટે 1/4 કપ તેલ લઈશું. પહેલાં તેલ અને પાણી બંનેનું મેજરમેન્ટ પણ જરૂરી છે. જે પણ ઇન્ગ્રીડિયન્ટ્સ લઈએ તે માપીને જ લેવાના છે. તો જ તમને ભાવનગર જેવા ગાંઠિયા ઘરે ખાવા મળશે. તેની સાથે અડધો કપ પાણી લેવાનું છે. એટલે કે તેલ કરતાં ડબલ પાણી લેવાનું છે. હવે તેને બ્લેન્ડ કરી લઈશું. હવે તેમાં પાપડીયો ખારો નાખીને ફરી બ્લેન્ડ કરીશું. હવે આ મિશ્રણને આપણે એક બાઉલમાં લઈશું. હવે તેમાં અધકચરા મરી એડ કરીશું. આમાં મરીની તીખાશ બહુ જ સરસ લાગે છે અને તેનો ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હિંગ એડ કરીશું. બધું મિક્સ કરી લઈએ. આની અંદર તમે મરીનો ટેસ્ટ તમને ભાવે એ રીતે તમે એડ કરી શકો. હવે તેમાં આપણે થોડો થોડો લોટ નાખતા જઈશું અને તેને બરાબર મિક્સ કરીશું. અત્યારે મેં બેસન લીધેલો છે. તમે ચણાનો લોટ પણ લઈ શકો. આ રીતે જરૂર પ્રમાણે આપણે લોટ એડ કરવાનો છે. એક સાથે બધો જ નથી નાખવાનો અને આ લોટને વધારે થીક પણ નહીં અને ઢીલો પણ નહીં એ રીતે તૈયાર કરવાનો છે. આ રીતે આપણે કણક તૈયાર કરવાની છે. બહુ ઢીલી પણ નહીં અને કડક પણ ના રહે એ રીતે બનાવવાની છે, જેથી ગાંઠિયા સોફ્ટ બનીને તૈયાર થાય. હવે હાથ પર તેલ લગાવી તેનો લુવો બનાવી લઈશું. આ રીતે હાથમાં કેળવી લઈએ. આ રીતે સોફ્ટ અને હાથ પર સ્ટીક ના થાય તેવો તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ લોટ તૈયાર કર્યો છે. આ ગાંઠિયાને તમે જારામાં અથવા તો સંચામાં પણ બનાવીને તૈયાર કરી શકો છો. તો તેના માટે આ જે મોટા કાણાવાળી જાળી આવે તે લીધેલી છે. પેક કરી દઈએ. લોટ આપણે સંચામાં ભરીશું. સંચાને પેક કરી દઈએ. હવે આપણે તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. હવે આપણે ગાંઠિયા બનાવી અને તેના ઉપર સ્પ્રિંગ કરવા માટેનો મસાલો બનાવી લઈએ. તો તેના માટે ચંચળ પાવડર, હિંગ અને મરી પાવડર લીધેલો છે. ચંચળ પાવડરની અંદર હિંગ નાખીશું. મરી પાવડર નાખીશું. મિક્સ કરી લઈએ. હવે આ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગાંઠિયા તળીને તૈયાર કરીએ. ગાંઠિયાને આપણે મીડિયમ ગેસ પર જ તળીને તૈયાર કરીશું. આ રીતે તેને ફેરવતા પણ જાશું. બંને સાઈડથી સરસ એવા તળાઈ જાય ત્યાં સુધી તળવાના છે. ગાંઠિયાનો આપણે કલર નથી બદલવા દેવાનું. તમે જોઈ શકો છો ગાંઠિયા એકદમ સરસ રીતે ફૂલીને તૈયાર થઈ જાય છે.
થોડા તળાય એટલે તેને આપણે પલટાવતા જઈશું. અત્યારે મેં આ ભાવનગરી ગાંઠિયા સંચાથી બનાવેલા છે. તમે તેને જારાથી પણ બનાવી શકો છો. હવે આ ગાંઠિયા આપણા તળાઈને તૈયાર છે. બહાર લઈ લઈએ. તેને એક પ્લેટમાં લઈ લઈશું. એ જ રીતે આપણે બીજા પણ બનાવીને તૈયાર કરીએ. આ ગાંઠિયા પણ બનીને તૈયાર છે. બહાર લઈ લઈએ. આ જ રીતે આપણે બધા જ તળીને તૈયાર કરી લઈએ. તો તૈયાર છે આપણા ભાવનગરી ગાંઠિયા. ગાંઠિયા જ્યારે ગરમ હોય ત્યારે જ તેનો મસાલો તેના ઉપર સ્પ્રિંગ કરી દેવો. ગરમા ગરમ ગાંઠિયા સર્વ કરીએ. સાથે તળેલા મરચાં પણ રાખેલા છે. આ ગાંઠિયા બનાવતી વખતે મેજરમેન્ટ બરાબર હશે તો તમારા ગાંઠિયા પણ એકદમ સોફ્ટ, એકદમ ભાવનગરી બનીને તૈયાર થશે. તો તમે પણ આ મેથડથી આ ગાંઠિયા જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.